નમસ્કાર દર્શક મિત્રો, નાબાલી ન્યૂઝમાંથી હોશિકા। આજે આપણે સમાચારમાં વાત કરીશું વડોદરાની। વડોદરા મનીષા ચોકડી પાસે આવેલ બેન્કર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ફાયર સેફટીને ધ્યાનમાં રાખીને તમામ સ્ટાફને સાથે રાખીને મોક ડ્રીલ યોજવામાં આવી। હાલ કોરોના મહામારીના સમયમાં ઘણા બધા હોસ્પિટલોને કોવિડ હોસ્પિટલમાં ફેરવવામાં આવ્યા છે। ગુજરાતમાં પણ ઘણા શહેરોમાં કોવિડ હોસ્પિટલમાં આગ લાગવાની ઘટનાઓ સામે આવી છે। ઘણી જગ્યાએ લોકોને જીવ પણ ગુમાવવો પડ્યો છે। એને ધ્યાનમાં રાખીને વડોદરા મનીષા ચોકડી પાસે આવેલ બેન્કર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં મોક ડ્રીલ યોજવામાં આવી। મોક ડ્રીલમાં સબ ઓફિસર અનિરુદ્ધ સિંહ ઝાલા, ફાયરમેન સમીર ગઢવી એ અચાનક લાગે તેવી પરિસ્થિતિમાં શું કરવું અને કઈ રીતે કરવું તે સમજણ પૂરી પાડી। આવનાર સમયમાં અલગ અલગ હોસ્પિટલોમાં મોક ડ્રીલ રાખવામાં આવશે। વડોદરાથી જયરાજનો રિપોર્ટ। ધન્યવાદ। ઘટના તો કોઈ બની નથી, પણ અત્યારે હાલ કોવિડ-19 હોસ્પિટલોમાં આગની ઘટનાઓ વધી રહી છે। એના કારણે ફાયર બ્રિગેડ દ્વારા હોસ્પિટલને અવેરનેસ માટે આપણે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવે છે કે કોઈ પણ પ્રકારની આગ લાગે એ વખતે તમે કઈ પ્રકારના પ્રિકોશન લેશો, કઈ રીતે નાના પ્રમાણમાં આગ હશે એને બુઝાવશો, અને ફાયર બ્રિગેડ આવતા પહેલાં તમે કયા પ્રકારના સૂચનો લેશો એની માટેનો આ એક પ્રકારનો ડેમો પીસ એટલે કે મોક ડ્રીલ આપણે અહીંયા આયોજિત કરેલો હતો, જે આપણે સંપૂર્ણ રીતે દરેક સ્ટાફને નોલેજ આવે એ રીતે આપણે મોક ડ્રીલ કન્ડક્ટ કરેલી હતી અને હાલ કમ્પ્લીટ કરેલ છે। જી સર, આપનું શું નામ? અનિરુદ્ધ સિંહ ઝાલા, સબ ઓફિસર। અને આ કયો હોસ્પિટલ છે જણાવશો સર? બેન્કર્સ હોસ્પિટલ। બેન્કર્સ હશે, ઓકે, થેન્ક યુ। ભરતભાઈ, આજો।